પાતળી જીભમાં શારજા છે પ્રસન્ન હૈયામાં રોજ કરતી હોંકારા અને દેવના ગણસમો ગોપતો દાયરે ધોધ જાણે પડે ગંગ ધારા પછી કે મૂછ દાઢી અને કેસ મસ્તક તણા જમાવટ વાતની શીશ ઝૂલો ઈ કાવ્યમાં શિરોમણ છે કળી કાળમાં દીપ તો કવિ વર કાગદ ઉલ્લો. એવા પૂજ્ય ભગત બાપુનું આ આંગણું છે. ભગત બાપુ માટે કે પૂજ્ય મોરારી બાપુ માટે હું કહું તો વધારે પડતું નથી કે આવી દિવ્ય ચેતનાઓ જગત ઉપર અવતરિત થાય છે. ઈ સૈકાઓમાં મળે છે, ઘડીએ ઘડીએ નથી મળતા. ઘડીએ ઘડીએ દુલો કાગ ન મળે, મોરારી બાપુ ન મળે. આ બધી દિવ્ય ચેતનાઓ છે, આ અવતાર કાર્ય લઈને આવેલા છે. પછી એને તમે ગાલે હું તો એમ કહું, ભગત બાપુની લખેલી બાપુ એક કવિતા કે કાગ તારા ફળિયામાં એ માડી કાનુડો રમે ગળવાણો પણ માડી તારા પગથિયાનો ખર્જો નહીં હું એક ભાણો. એ કેવા છે જહોદા તારા માગણા રે જી. એમ ભગત બાપુને ઈ વખતે અવતાર કાર્યમાં કદાચ હશે કે નહીં ખબર નથી, પણ ભગત બાપુ ને ભગવાન કૃષ્ણના પગની રજ માથે ચડાવવા મળી કે ન મળી ખબર નથી, પણ આવી બે દિવ્ય વિભૂતિઓ અને બે બાપુ એમના ચરણ રજ અમને માથે ચડાવવા માટે મળી છે. એટલા માટે અમે ભાગ્યશાળી છીએ. ધન્યવાદ. અમે એટલા માટે ભાગ્યશાળી છીએ. પ્રતિભાવ શું આપવો? પૂજ્ય બાપુ બોલે અમારા માટે એટલું, અમારા પ્રત્યે એટલો પ્રેમ હોય, ત્યારે હું એમ કહું છું ભીખુદાનભાઈ કે હજારો પદ્મ વિભૂષણ અને હજારો પદ્મશ્રી આની આગળ ઝાંખા લાગે. અમને જે એવોર્ડ મળ્યો છે ને એ આપના ભાવનો, અહીંયાના ભાવનો જે એવોર્ડ છે. શું અદભુત. અને કેવી આજ મને કેવું દ્રશ્ય લાગે છે અહીંયા બાપુ. કવિરાજ કરણીદાનજીનું જોધપુર મહારાજા અભયસિંહજી અને લાખ પ્રસાવથી સન્માન કરવાનું. હવે લાખ પ્રસાવથી જયારે કવિઓનું સન્માન કરવામાં આવે ત્યારે મહારાજા જે હાથી ઉપર બેસે એવો જ હાથી કવિરાજ માટે હોય, એવું છત્ર કવિરાજ માટે હોય. ઘણું ઘણું લાખ પ્રસાવમાં એ હવારના પરમાં સૂરજનારાયણ આમ ઉગ્યો અને તેજપુંજના પડદાનો ધરતીને માથે ઘા કર્યો. જાળા 50 કરોડ પરથી હોના વર્ણી બની ગઈ. ભલે ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા જીયણ બરણરી માણ અમાણી રાખે જ્યાં કાશ્યપ રાવુત ઉગે હું અચૂક તારે ઉગાનું આળહ નહીં એમાં ચડું ને પડે ચૂક કમણે કાશ્યપ રાવુત. એ સૂરજનારાયણ કોર કાઢવાની તૈયારીથી હાથી આવી ગયો. કવિરાજ ને હાથી ઉપર બે હાથી, એક મહારાજાનો અજયસિંહજીનો હાથી આવ્યો, એક કવિરાજનો હાથી આવ્યો. કવિરાજ હાથી ઉપર સવાર થયા છે, અંબાડી ઉપર બિરાજમાન થયા છે. કવિરાજ જોવે છે કે હજી મહારાજ અભયસિંહજી કેમ નથી દેખાતા. અને બાપુજી ચારણે દ્રશ્ય જોયું. એક જોધપુરના ચારણને લડાવવા માટે મહારાજ અભયસિંહજી છે એ ગળામાં નોબત નાખીને ઘોડાની માથે સવાર થઈને આગળ હાલતા હતા. વિચાર કરજો તમે. મને એમ લાગે છે કે મોરારી બાપુ ભગત બાપુની દિવ્ય ચેતના અને આપે અમને હાથીના અંબાડી ઉપર બેહારીને ઈ વર્ષો જૂનું દ્રશ્ય આજ તાજું કર્યું છે. દ્રશ્ય તાજું થઈ ગયું છે. અનેક પ્રસંગો બાપુને ભગત બાપુ ગાતા લોકગીતો એવા ગાય પછી બાપુને ગમે છે એટલે ભરતભાઈ 2-3 કડી. મારે જળ વાદળી ના પાણી બીજું કોણ ભરે એ હું રે ભરું ને મારી શયરું ભરે ન્યામને માણી ગર મોર લો જાડો ભરે અભાવભાના બાગમાં છે રદન ગો એ ન્યાસો બેડલિયાની હેડું
ચડે મારે જલવાદળી ના પાણી બીજું કોણ ભરે. અને દુહો બોલે માપે માપે બ્રહ્માંડ ના બાપ અને પ્રથમી ના પડ ગોળીને પીવે પણ ગોલી આંખ નો ભાળે ઓલું કણું જો પંડ નો કાગડા. બાકી ગીત માપે માપે બ્રહ્માંડ ના માપ અને પ્રથમી ના પડ ગોળીને પીવે. અને ઈ જ બાપુ જયારે ભગવતીને લડાવવા માટે બેહે અને એના જે છપ્પઈ ગજમ દિગ્જ ડગ ગજાન નચત હર હર કર નિર્ભર ગોલ ચાક ચાલ ગજામ વિતલ હલ ગજાન તલાતલ ગિરી ગન ખલ બલ બજે તોંડ ચાલ ગજે વ્યોમ તલ ગડ સોબલ ઢલ ગજે હોવે ગન ચલતી હલ બલ કલ મલત ચરાચર કોપ સે ભટ્ટ તટ મન મોદ દત ચંડી સુકોપ કર અસુર સર ધોમ નિકર કર ખડક દર ગક વકીત ગન અસુર ચકિત થર થર ચરાચર થંભ ભૂમિ બાઈ તકિત લોલ જર સાયર લર થર વાત કરત ન વહન તંબ ગઈ સકન તટ ને જલ વિબુદ વૃંદ ભય વિકલ મેરુ ગિર ભય સુખલ બલ બ્રહ્માંડ યંડ હલ બલ વિપોલ ગન જોંડ જોંડ નર ફેલી જાડ ચામુંડ રક્ત ભય મુંડ સઈ ગન કરન ખંડ ગસ તૌલી કર કડડ દંત કડ કડત ખપડ ગન હડરન ખડડ જડ ધર ગન ગડ પડડ ગડડ ભયંકારો ગડડ લચક સિરા લડ થડડ હડડ ધક ધક નત ગાલત કંદુક દડવડત હલત ધડડ પદ હુસ્કત હસ મસક તબક નારદ હસદ ધરની રસા તલદાસ જાત ચામુંડ પચક પદ મુંડ સઈ ગન કડડ ગાવ કીય દંત કસ. આ ભગત બાપુ ભુજ કવિ ભુજંગ થઈ અને ભૂસીરી લીધો ભાર પણ એનો ઉતારવા એકાર તારી કાવી કમટ થઈ કાગડા. જયતી વિભૂતિ નહીં પણ બાપુને મજા આવે એટલા માટે એક નાનકડો પ્રસંગ, એમાં કવિતાઓ બાપુને ચારણી પરંપરાની જે કવિતાઓ ગમે છે એટલા માટે આ હું પ્રસંગ લઉં છું. દુકાળ પીડ્યો ગાય મકોડા પ્રખિયા સ્ત્રીએ ભરીખ્યા બાલ હવે વળું વહેલો લાખા ફળ ના તારા દેખુમાં પીડ્યો બકા. સજણ ખેરું ખેરું થયા એક વાડે જ્યાં વચ કો હોરઠ કો માળવે અને કો મરધર કો કચ્છ. મેલ પડ્યો છપનોતો રો હુકુમ મહારાજ નો ગાગે કળજુગ ને જમાનો ગાજ નો ધડી ત્રોડિંગ અને રેટી વિશે કર્યો પ્રાચીએ ફોજ લઈ હાટ ગાંટા ફેર્યો ઓખો બરડો ગણે ચડાવ્યો ગુરુમાં ગયો હાલાર ને આવતા પૂરમાં ન્યાથી મંડી ગયો ગોંડલે બુબારા પાડવા જુનાના નિયાથી હલાયવા જાડવા ને રિયો ની બળદિયો કોઈને નાડવા નિયાથી મંડી ગયો કચ્છમાં ત્રાડવા ગજવી ભુજ ને મારવાડે ગયો થાનકે થાનકે ઘણો હરાડો થયો લોટો ઝોટો કરી માલ સિંધ નો લિયો અને કરાચી જઈ અને પછી મુકામ જબરો કયો ને બંદરના વાણ ને મંડી ગયો બોલવા ઢંઢોળે બેદની મીંડો ધમરોડવા વાગડના લોક ને રિયો ને રોળવા અરે વણિક ને રિયુ ને ત્રાજમે ત્રોળવા ત્યાંથી ગાળે વઢવાણ ને મંડી ગયો ગુંજુવા ધંધુકા લીમડી મંડી ગયા ધ્રુજવા ઈ રેહ 33 ન દીધો રૂજવા ત્યાં ભેંકારી આવ્યો મલક ને ભૂંજવા. અને મનુસ્તર પડે જેમ જળવેના માછલી પી ગયો રુધિર ને આગલી પાછલી કાંખું તાંબુ પિત્તળ ધાતનો રૈકલી કમરમાં લંગોટી હાથમાં કાચલી ધરા પર રહ્યો ને કોઈ કેનો ધણી ગેવ દેવ કોઈ પો હવે કેમ નવશે ધણી ગેબના નગારા કાળના ગડગડે પડંગનો આપથી એક ફોરો પડે ઈ ઢોર ગાઉં બહેને ક્યાંય નો રિયા ધડે અને હોવાણી મેદની ચડી જેમ ખૂપડે. અરે લીંબુ દો દો જેની મૂછ પર લટકતા ચાલતા મરડ માં ઠરડ માં ચટકતા ઊંધે ધડ હાલતા ક્યાંય નો અટકતા એવા મર્દો ભૂંડે હાલ થયા આજ દેશમાં ભટકતા. આવો દુકાળ પડ્યો ભાઈ. ભગત બાપુ ગાતા કે ગાંબુ ને જાંબુ સુકાજી ગયા અન ખેડૂતો જે મેલી બેવડ રાશ ધોઈ નાવ્યો રે ધરતી નો ધણી મેવલો. આ ગાંબુ ને જાંબુ સુકાજી ગયા. અને કવિઓ મેઘરાજાને વિનંતી કરે એ જી ગાવો ગાવો ને ગલદાર સાહેબાવર ઘોને મુસલદાર હવે તમને હાજર ના એ મોભીડા ક્યારે આવશો રેજી.
અને ધરતીએ મેઘરાજાને ડારો શું દીધો કે હવે મારા ગંગડા એ તૂટ્યા ને ફાટ્યા ઓઢણા રે જી એ જી સાહેબા હું સેની કરીશ લાજ સાહેબા હવે સેની કરીશ લાજ હવે આ તો સસરોજી એ વવના મોઢા ભાલ છે જી. દેવાનંદ ભેડા નામનો ચારણ એક પછી એક મેવ છે કાળના જડબામાં હોમાવા મંડાણી. ઓપતા કાળિયું સિંગ ગાંટાળિયું જરે પર નાળિયું મેઘ જેવા દાગતા વીરડ્યા જેમ દૂધાળિયું મોગ મુલાળિયું દેવ મેવા એવી મેવ છે કાળના જડબામાં ભરખાવા મંડાણી. અને પોતાની પત્નીએ દેવાનંદ ભેડાને બોલાવીને એટલું કીધું સાંભળ્યું કે શું કે બેનના દેશમાં હગાલ છે, તમે જો જાઓ અને જો થોડીક મદદ કરે ને તો આ પંડના છોરુડા જેવી વાલી મેયું કાળના જડબામાં ભરખાય છે, મારથી નથી જોવાતું. અરે ગાંડી, બેન પાસેથી લેવાનું ન હોય, બેન ને દેવાનું હોય. કયા મોઢે બેન પાસે લાંબો હાથ કરીને માગવા માટે જાઉં? મારાથી ન લાંબો હાથ કરી દે. અરે કે મારી વાત તમે નથી સમજતા, હારું વર થાય ત્યારે 10 ગણું કરીને પાછું દેજો. પણ તમે જાઓ. અને ચારણ ઘોડલીની માથે સવાર થયો. પણ પીરાણી તાજણી ઢેલે હમણ માણકી પટ્ટી નોરાળી હીરાળી વલી મૂંગી ફૂલ માળ બોદલી માછલી રેડી શિંગાળી છોગાળી બેરી છપર વાંગળી શેણી ચાંગી ચમર ઢાળ દાવડી ભૂતળી રેશમ કેસર મુગટ મૂલ્ય લખી માંદરી ને લાલંગટારી જબાદ મની રમી હરીણી ને લાસ મોંઘા મૂલ વાળી એવા ધારા સોર ઠારા તુરંગા વલાદ એવી જાણે 36 માંથી કોઈ એક જાતની ઘોડીની માથે સવાર થઈ. અને થંભ દેવળ જછા પગ માંડે થોડા છાતી બાપ ઢાલથી ચોડા ખટ ત્રિષાને થેલ નખોડા અને ગોબા ધણી સમાપે ઘોડા વેંત કટી જૂઠની વાલે ત્રિંગ બાજોઠિયા હરખી તાલે નીર પાવા બેટાને ના આલે એને આલણ હરો મોજમાં આલે. અને રાજેન્દ્રભાઈ થઈ ઘોડી વેતી. પણ મૃગા જલ્લા પાણ રાખે કેરંટી બાણરા માપ બેગે બહેન ગાણ રાખે દાણરા બેલાસ અજબી ગુજાણ રાખે માણરા નરેશ ગપ્પા શાણ બાર માણ રાખે ભાન સપતા આવી કે ઘોડલી માથે સવાર થઈને ચારણે જાણે અહવારના મનની વાત કરી ગયો એમ ઘોડલી બગડતા બગડતા ધુમાપડ ઘોડલી વેતી થઈ. બેન નું ગામનું પાત્ર દેખાણું. બનેવી હિંડોળા ખાતે ઊંચા પડથારના મકાન અને હિંચકે છે. અને એને એમ થયું કે મારો સાળો દેવાનંદ આવે છે, નક્કી એના ઘરે દુકાળ છે, કંઈક માગવા માટે આવતો હશે. માણસને વરસાદનો દુકાળ પડે ને ત્યારે ઘણી વખત હૈયાના હેતનો દુકાળ પડી જતો હોય છે. ભાઈ સગા સ્નેહી મોઢા હંતાડવા માંગતા હશે. એની પત્નીને કીધું તારો ભાઈ આવે છે, નક્કી માગવા માટે આવતો હશે, હું પાછલા બારણેથી નીકળી જાઉં છું, જોજે હો મોહમ્મદ ન દેતી, એને આવકારો ન દેતી. એ શબ્દ બેને સાંભળ્યા પણ એને વહમાં કેટલા લાગ્યા. હૈયાની માલ પર કોઈ બરસી મારી દીધી, વેણ લાગ્યા. આહુડાને પી ગઈ, આહુડા પડવા ન દીધા. પોતાનો વીર આવ્યો, મારો જવતલિયો આવ્યો, મારો માઢી આવ્યો, મારો બાપલિયો આવ્યો, ઓવાણા લીધા, મીઠુના લીધા. ભાઈ ઘોડીનું પ્લાન છાંડો. ના બાપ, મારે બહુ ઉતાવળ છે, આ તો આ બાજુથી નીકળ્યો એટલે મને એમ થયું બણના ખબર અંતર પૂછતો જાવ, સુખી તો છો ને. અને ભાઈએ ઘોડલી વેચી મૂકી અને હૈયાની માલપા મીંડો જોગ માયાવને યાદ કરવા ગાય 9 લાખ લોબડી આવે. આય બ્રહ્માંડ ભાંડોતરી માં આ દિવસો દેખાડવાતા તારે અરજ કરા સાંભળે આવ શક્તિ ગબે ગરજ મુજ પડી છે એક ગાઢી ગઠે માં આવજે રૂપ તું આવડા દેવિયા વડેરી દેવ ડાડી જાયપુર પ્રદેશા દેશમાં જેથમાં દાખવા રક્ષા કરતી દેવી મનોરથ માહરા પૂરણ કર માવડી સદેવા મેહા સધણી સેવી થાણ દેશણોક મે થાપણો થાહરો માહરો વસીલો તુજ માતા અરે ભેર કર સેવગા હવે તું ભુજાળી બિશાળી જાણતી સરવ બાતા. હાય માં લોબડી શીશરા ઉપરે રખીએ હાથ में डंबरूंग आवे हाली जणंग के वीचिया पाऊं में जांजरा वडाली पाथुवा मात काली હવે ડણક તો કેહરી ચડે ને દાઢાળી. અરે ડણક તો કેહરી ચડે ને દાઢાળી ચાઈસુ સાહિતા કરે ચંડી ભળે ને કુંડળા કાન में ભવાની જળેલે હારરો તેજ ઝુંડી ધમરોળ ધૂપલા જગાડે ધજાળી
માયાળી ભેળીઓ ઓઢ માથે વાદળા ઢોલ રણ તુર તું વજાડે જજા સજાડે જોગણી સરવ હાય નવે લાખ લોબડિયાળીયું. અને બાપુને બહુ ગમે છે એ ચારણે યાદ કરી નવે લાખ લોબડિયાળી વસવેન કે ગાવડ ખોડલ ગાવ ગાવ મોગલ મચરાલી માત ગાવ બેલડી જાગી જ્વાળા દા ઢાલી અંબે કરનલ ગાવ ગાવ બહુચર ગરુબાલી હાલી ગાવ હિંગોલ ગેલ રાજલ મહાકાળી સમરસ સબી નવ લક્ષકત 84 ની ચારણા ઉપરે દેવી ગાવો ગબે માં સેવક કાજ સુધારણા રમજમતી રવરાજ ગાજ ઉપરે તું આવે કામઈ બોટ બલાળ બાઈ ખુબડી બોલાવે માનલ જેતલ માત ચાપલ ને ચાળક નેચી વરુડી ને શબ દેવરાણ બાઈ ને રવેચી હવે નાગલ આવે હરજોગની જાન બાઈ જુગ જાહરા આવજો નવે લાખો ગઠે નમા વેદુ કેરી વાહરા આવો આશાપુરા વળી આવો વેરાજી મઢે ગઢેચી માત સોરઠી સેણલ બાજી સિકોતરી સદરાજ વડી વી હેત વડેચી વેગ આવે વાંકાજ દેવ ગાવો ડુંગરેચી આવજે માત પીઠડ ગઠે કર જોડી સાવળ કરા સાંભળો ગરજ નવ લક્ષકત ગન આવો દેવી ઉપરા અરે ગેલી માંગા ત્રાડ ગાવરે વરણ ગુજાલી ઊંઘી રે માંગાઈ હવે તું જાગ સુરાલી હડક મોજ કર હાક ધાક સુબાદલ ધારે આવે ઓળગ કાજ પોહવે મોટા કઈ પારે એ હું જોર તારું અકળ કહો માતીએ ક્યાં ગયું અરે જાગતી જોગીણું છો જબર તો આજ કેમ ઊંઘી રહ્યું અરે બાયું થઈ બુઢિયું કે ઘણી નિંદ્રે ઘેરાણી વે ગઈ છોકે વિદેશ હો ગઈ પંથ હેરાણી સેવક કરતે સાદ આવતી આધે શકને અને આવે નહીં કા આજ સહાય કરવા સેવકને મારી સાવીલું કેમ સુણતી નથી બાયું કાઈ બેરિયું થયું સમરસ મહાસો શક્તિયું તો રોકાય શા માટે રહ્યું હાય જોગમાયા હાય નવે લાખ લોબડિયાળી. અને સાહેબ અહીંથી આર્તનાદ થયો અને આબમાં ગાની ખરી જેવી નાની એવી વાદળી ચડી. દીકરો વાડીએથી ભાત દઈ અને પાછો આવ્યો. માને રોતી જોઈ માં શું કામ રોવે છે કે બેટા તારો મામો આજે આવ્યો તો તારો મામો તારા બાપને મુઠ્ઠી જ્યારે મોંઘો પીડ્યો. તારો મામો તારા બાપને આજ મુઠ્ઠી જ્યારે મોંઘો પીડ્યો. દીકરાએ કીધું કે મારી આ શું બધું કરવાનું છે કાળ વયો જશે કેણી રહી જશે માં. બાપુને એને ઠપકો મીંડો દેવા બાપા શું કરવું છે આ બધું. બાપને બોલ સમજાણી પોતાના દીકરાને કીધું કે તારા મામા વાંગલેની માથે સવાર છે અને આપણી પાસે કેસર છે એની માથે સમાન માંડ અને તારા મામાને પાછો બોલાવ્યો. જો 10 દુકાળ ઉતરે એટલા રૂપિયા અનાજ અને ઘાસચારો ન આપું તો હું ચારણ નહીં. અને સાહેબ ઘોડીની માથે સવાર થયો ભાણેજ. ધીરે ધીરે ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ચપલા જો ચમકંત બેગ બાદલ જો પૂરા ગરદન માન હું મોર સંગ में શોભે સૂરા કનક વરણ ગા ભરણ ગેક બા બેન ગધુરા પવંગ તસુદો પીઠ લેત જો ઠેક લંગુરા બલદેવ અસલ એવા બિરદ નિજ સ્વામી સંગે મરે ઈ ઘવરાજ અંગ ઘોડા ઘણા પણ ધર પાછો ડગ ન ધરે એવી ઘોડલીની માથે સવાર થયો. હાકલા કરતો જાય એ મામા પાછો વેળ મારો બાપ આવી ગયો. એ મામા પાછો મારો બાપ આવી ગયો. આપમાં વાદળી ચડીને ચારણની આંખમાંથી આહુડાની ધાર મંડી થવા. હે માં મળી તે તો કાળી રે વાદળીનું પહેર્યું કાપડું. તેથી ચારણની આપમાં વાદળી નહોતી દેખાણી પણ જોગમાયા દેખાણી તે હાય ભગવતી આજ મને તું દેખાસ માં. મારી તે કાળી રે વાદળીનું પહેર્યું કાપડું મારી તારા હિયેથી એવ છૂટી અમૃત ધારા એ ભેળિયાળી તોલા ભામીણા. અને દાદુભાઈ લખ્યું છે ને અહીંયા હરખાતી માડી હાલી તું ગાભુ માને ધડુક્યો ઢોલ એક ધારો એ ઠમ ઠમ મેઘના પાણીડા ઠમકે માડી ઈ તારી ઘૂઘરીયુનો ઘમકારો. આખી બ્રહ્માંડ તાલે લેતું હોય એટલે 9 લાખ લોબડિયાળી જેમ ગરબે રમતી હોય એવું દ્રશ્ય દેખાણો. આપમાંથી
ઠામ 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 વરસાદના ફોરા પડવા માંડ્યા. ઝાંખી જરો ખંડ મેં ચટી ચાંદની પાજી ધમંક ધમંક ધરે. ત્યાં તો બોરી ભજી બદર આને બિલ્લો કીત મેઘ ઝમંક ઝમંક ઝરે. પછી મોરન સોર મોરન સોર સુને અખિયા જાલ બંદ ઠમંક ઠમંક પરે. તેદી સાગર લાગ સહેલ અને કઈ ઘર ચંત ચમંક ચમંક પરે. અહીંયા ઝાંખી જરો ખંડ મેં ચટી ચાંદની પાજી ધમંક ધમંક ધરે. ભાડે છેલ્લો હાકલો કર્યો, હાય મામા. પાછો વળ મારો બાપ આવી ગયો. અને પાછું જોયા વગરના મામાએ ભાણેજને એટલું કીધું, ભાણુભા તમારો બાપ આવી ગયો હોય ને તો હવે મારો બાપ આવી ગયો. તારા બાપની મારે જરૂર નથી. નાણું મળશે પણ નાણું નહીં મળે. વિદ્વાનો આ દેશમાં ઘણા છે, કથાકારો આ દેશમાં ઘણા છે, મંદિરોનું નિર્માણ કરવા વાળા આ દેશમાં ઘણા છે. પણ 400 વર્ષ પહેલા જે રાજા મહારાજાઓ કવિઓની કદર કરતા, એવી કદર કરવા વાળો એક જબરજસ્ત મહાનુભાવ અહીંયા બેઠો છે. એનું નામ મોરારદાસ હરિયાણી સાહેબ. આ બધા તત્વોને સાચવવા વાળા છે. એનો ઉજળો હોંકારો અમારે જિંદગીના વરહ વધારી દે છે ભીખુદાનભાઈ. હા, અમને મોડા નથી પડવા દેતા. એનો જે મીઠપનો મેવલો છે ને એ અમારા પર વરસતો રહે ને અમે બીજા 12 મહિના મોજથી કાઢી નાખીએ છીએ મિત્રો. હા, એ છે ભગત બાપુ. એ અહીંયા બાપુ પિથલ પરની એક કોળીની દીકરીની વાત કરેલી, બહુ સરસ વાત. અને ભગત બાપુ ગાતા હો. એ પિથલ પરાને પાદર કેરાલા ને પાદર રખમાય પાણી ડાલી રે. પિથલ પર ને પાદર. આ ગોપનાથ પાણીનું પિથલ પર. એમાં ગોરા ફેરંગીઓ સંવંત 1875 અને ફળ હળૈયા ફરંગા. એમાં ધર સોરઠ જોગો ધણી અને ખોભળ તલ ખમાણ કે સંવંત 1875. શિવદાનભાઈ 1875 સૌરાષ્ટ્રના દરિયા કિનારે ફિરંગીઓ ઉતર્યા. એ કોળીની દીકરી ની સામે નજર બગાડી. ફિરંગીએ બાવડું પકડ્યું કોળીની દીકરીનું, રખમાઈ નામ. પણ આ તો સિંહણ હતી, આ તો સૌરાષ્ટ્રમાં જન્મેલી. પછી બાપુએ એકવાર કીધું હતું ને કે સૌરાષ્ટ્રમાં દુનિયાની તમામ ભાષા છે ને એમાં પોતાની જાત માટે હિન્દીમાં મેં છે શબ્દ, ઇંગ્લિશમાં આઈ શબ્દ છે, પણ સૌરાષ્ટ્રમાં હું શબ્દ છે. એ ગીરના હાવજમાંથી એમાંથી આવેલો શબ્દ છે. હું છે કે જેવો તો શબ્દ નથી, હું શબ્દ છે. આ તો સિંહણ હતી. ઘરે ગઈ ભાઈ, આણે ઘરે જઈ અને બેડું મૂકી દીધું. રહ આહુડે મંડી રોવા. ને બાપ આવ્યો. બાપે પૂછ્યું, કેમ રખમાઈ રોવો, શું થયું? પણ ત્યાં તો ધમેલ ત્રામા જેવી આંખ થઈ ભાઈ. ચંડ અને મુંડને મારવા માટે જેમ ચંડિકાએ ડગલા માંડ્યા. હમંકી બહાર નીકળી ngasiંગા કે દુતાલી વાગી જે ડમ્મા રડા કે ગડારાઈ નાથ લંબાવી ગાજો તો જટાજટ ઘર મંડાણો જો કટાકટ બાણ કરાલ છૂટંત તટાતટ રૂંડ અનંત તૂટંત હમંકી બહાર નીકળી ngasi હાક ગને દુતાલી વાગી ડમ્મા રડા. એમ જેમ ડગલા માંડ્યા એમ પ્રકૃતિનો મરોડ બદલાણો. 2 જ મિનિટમાં આંખના આહુડા છે સુકાઈ ગયા. બાપુ ભગત બાપુ એ ગાયું છે. આમ તો ઘણું મોટું ગીત છે પણ એક કડીમાં ગઈ. એ દેયું મારી ગભડાઈ ગઈ છે રે, ગગડા ગભડાઈ ગયા છે. હજી હું કુંવારી છું બાપુ. ફિરંગીએ મારું બાવડું પકડ્યું, મારી દેહ અભડાઈ ગઈ. હવે ખોળિયામાં પ્રાણ ન રખાય. અરે બાપ, તારા બીજા લગ્ન કરી દઉં. દ્રૌપદીએ કીધું તું મેં ચક મૃદુલ્લ લંબે બારકો સુગંધી સેંચો વામ પાન લેકે જુરા કૃષ્ણ કો બતાયો હે યાકો જીન હાથન તે એંચો તે છેદેન જોલો ત્યાલો દ્રૌપદી કો કોપ લેખ નિલેશના સિરાયો હે. એ તો ભણેલી હતી, એ તો શાસ્ત્રનો અભ્યાસ કરવા વાળી હતી. એની ગુરુ પરંપરા એવડી. આ પિથલ પરની કોળીની દીકરીને કોણ શીખવાડવા ગયું છે? અને એને એમ કીધું કે બાપુ હવે ચોરીએ ન ચડાય તો કે નાનુડા નામના કોળી હારે મારું હક પણ થયું છે, એને સંદેશો મોકલાવો. શું કે નાનુડાને કેજો, નાનુડાને કેજો ઈ ફિરંગીને મારે તો
ખુમાઈ જીવડો રાખે ઈ જે ગોરા ફિરિંગે મારું બાવડું પકડ્યું એના લોહીમાં ફેંટો બોળીને ઈ માથે બાંધીને મને પરણવા આવે તો ચોરીએ ચડું. હા, આપણા દેશની ખાનદાની ઈ કઈ જેવી તેવી વાત નહીં. બેટા બ્રિજરાજ બાપુના આશીર્વાદ લઈ લે. હાલ એક છંદ બોલવા માટે આવ. પણ કે સીસા સિંગાતી ગુજાસ પાઉડ સાના ઋતુ પ્રકાશ રમન રાસ જગ નિવાસ ચિત વિલાસ કીને. આ મારો દીકરો બ્રિજરાજ આ આંગણા બાપુ ક્યાંથી મળે? આપની સતત અમૃત ધારા અને ભગત બાપુની દિવ્ય ચેતનાનો વરસાદ. ઋતુ પ્રકાશ રમન રાસ જગ નિવાસ ચિત વિલાસ કીને. मुरली धुन नति रसाल गहरे सुर कर गोपाल भाव भाव शुभ गतान मन मजाल लीने. ब्रज दे धुन भर उचाव मन ठान दान नति बनाव चित व्रत ग्रत नट उचाव भाव भाव साचे. हरि हर गज हैर हैर दिग सत सुर बैर बैर फर घट घट पैर पैर नटवर नाचे. ध्रुंग सम विशाल जता झूठ चंद्र भाल गांग की तरंग माल विमल नीर गाजे. बनसेल ध्रुंग सम विशाल जता झूठ चंद्र भाल गांग की तरंग माल विमल नीर गाजे. लोचन त्रय लाल लाल चंदन की घोरी भाल कुम कुम सिंदूर गुलाल भ्रकुटी वर गाजे. बन दात लांग धेरी गाड़ धेरी गाड़ धेरी गाड़ धेरी गाड़ धेरी गाड़ धेला. बन दात लांग धेरी गाड़ धेलांग बाज के दुख मधुर विष्णु कमर बांधे. है बम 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 डमरू बाज बम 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 डमरू बाज नाथ वेद कर सुषाद शंकर महाराज जात तांडव नादे रजीर घोड़ो महाराज नाच तांडव नादे. जटाटवी गल जलम प्रवाह पावितम स्थले गले विलंब लंबितम भुजंग तुंग मालिकम. डमड्डमड्डमड्डमन्निनाद वड्डमर्वजं चकार चण्ड ताण्डवन्तो नोतु नः शिवः शिवम्. गम मम गुगुरौ गमांग धम मम जाजर धमांग धम मम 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 पण गम मम गुगुरौ गमांग धम मम जाजर धमांग धम मम मम भो धमांग गत निशांग गाव. हरि हरि हर हर विकट दूर पैर पैर भर गट गट भैर भैर गट वरना देर जीर भर गट गट भैर भैर गट वरना. जटाटवी गला जलम प्रवाह पावितम स्थले गले विलंब लंबितम भुजंग तुंग मालिकम डमड्ड मड्ड मड्ड मन्निनाद वड्ड मर्वयम. चकार चंड तांडवम तनोतु नः शिवः शिवम्. जटांग डांग सभ्रमं ब्रह्मण्ड नील्प निर्जरी विलोल वीसी वल्लर विराजमान मूर्धनि दगद दगद दगज्वल ललाट पट्ट पावक किशोर चंद्रशेखरे रतिपति क्षणं मम. बन डा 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 बज ढोल उठा डा सरनाई ढोल भ्रगटा भ्रगटा भ्रगटा. बन डा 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 बज ढोल उठा डा सरनाई ढोल भ्रगटा भ्रगटा घाट धा धा बोले. जग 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 मगाट दय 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 गताद हरदम जग जग विलाद लदल नाद लावे. बम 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 डमरू बाज नाच
महाराज का तांडव नाचे रे धीर भोलो महाराज का तांडव नाचे रे धीर शंकर महाराज का तांडव नाचे। અને એ જ પદ્ધતિ છંદમાં મહાકવિ સૂર્યમલજીએ સ્તુતિ કરી જય જય મહેશ શંકર જડાલ ગંધર્પ જલંધર ત્રિપુરકાલ ગંગા ગિરીટ જય જય ગિરીશ ગજંગૈક મહાનટ અખિલ રચના પ્રરોહ જય શંભરુદ્ર શિવ જય ગણાધિ કરુણા સમુદ્ર જય જય મહેશ શંકર જડાલ ગંધર્પ જલંધર ત્રિપુરકાલ ગંગા ગિરીટ જય જય ગિરીશ ગજંગૈક મહાનટ અખિલ ગીશ। અને એ જ ભગત બાપુએ દુમિલા છંદમાં સહેનાઈ છછાટ ગપાર છટના ચહુ તાટ નગારાઈ ચોબર રડે કલતાલ થપાટ ઝપાટ કટાકટ ઢોલ ધમાકટ મેરુ ધડે ગુમિયા સંગ નાટ ગણમ સર્વે શરંગીશર થઈ તતાંગો ચરે પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે હદતાલ મૃદુંગ હુકટ હાકટ ધાકટ ધીકટ નાદ ધરમ દ્રહ દાહ દિકટ વિકટ દોકટ ફટ ભારંગટ ફેર ફરે ધધડે નગ ધોમ ધાકટ ધીકટ ઘેંગટ ઘોર કૃતાળ ધરે પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે। અને સપાખરા ગીતમાં ભગવાન ગોપનાથની સ્તુતિ પ્રતિપાલ તું ભોપાલ ભોલા નાથસો ગિરિજા પતિ આગળ સમુંદા બોળા નિરંગા ગુચાળ ધણેણે ધજાકે ઘેરા ગોપરે પતાકા ઘૂમે બહુ નેતા રાળા જ્વાળા પ્રતાળા બંબાળા હાથો મેં ભૂતિ ગોળા મૃગ ચંબર હાળા ભજે રળે રંડુ ગાળા માળા ગાળા ભૂતાળા રમંત પ્રતિપાલ તું ભોપાલ ભોળા નાથસો ગિરિજા પતિ નાચતની શંકા મૃદ મુખ પંકા ઘમ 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 કા ગુગરુકા ઢોલુકા ડંકા હોવત હંગન ડમ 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 ડંકા ડમરુકા ગણતૌર રણંકા ભૈર ભણંકા અન ગગન જડંકા ગહરેશા જય દેવ સુદેશા જય દેવ સુદેશા હરણ કલેશા મગન હમેશા માહેશા ભલી મેંડારી કટારી લંગા કે તાતી કાલા કા ભાણ હંબારી કટારી માહી હોઉ તે સંગ્રામ જા તો હેમજરી નિશરી મનારી સત્રવા કા હૈયા મે જા ભૈયા માગે તારી તો ધારી કિના પટ્ટી કટી આંખ રાખી સમત ટિકટી બાર દશડી સાંગવા હૈયા રાખવા ધરમ જા તો બંબોળે રતમ્મા સકી કંગોળે ચકટી બે મણી હીરા કણી જડી નકારે સંગાત બાળીએ હોમરગા નેણી બેટી છત્રશાળી માઈ ગડે ડાકાના ગવાજ ચંડી ત્રંબાળા ગાગરા ગાજે તોપ હુસા કરા વીર હાકરા પ્રસંગ જા તો ગમ ધુવા કરા પીઠ કતોળ ભાગરા ગાજે ગડે ડાકરા ગવાજ ચંડી ત્રંબાળા ગાગરા ગાજે તોપ હુસા કરા વીર હાકરા પ્રસંગ જા તો ગમ ધુવા કરા પીઠ કતોળ ભાગરા ગાજે અને સંગ્રામ સાગરા મેલે ઠાકરા જ સંગ ગાયા ઢલે ગજ ઢલાંગડે તેગ દિલ્લા હોકારા હમલા બજે રણ ઢેરા હાક અકે ભલ્લા ભલ્લા રૂપા ગજરું બેમાન થોડા ગજારો કાકને થોડા હાગલે ગરાટ ચડી બાજતે બેરંબા પીઠ ઉથરડી કા મેરી ગાયા ફડક્યા જોટાના છેડા દિગ પાળા દિયા પાળે ચડી જાક ડોળે જાળે મેદની ચકોર ત્યાં તો ધંધલા ગલંગા વાળા રામચંદ્ર જેમ દહયા કરોવા પાંડુવા દૂધ ફસાયા કૃષ્ણ ગાયા પતિરાજે બળી ભોગ દીધા હતા એવા વાળા ભગા જગાયા કે પ્રાણ ચાંદો લાંઘણી ઘણા દી હતી લાગી ગાગ રખ લેવા કુંવારી ઉતરી ભરી ભરી વાત નત આજા રૂડ માળા વાળા માથા શંકરે પરોજા લોગા ઘણી યાન કેવા લાગ્યા દૂધ વાળા જય જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ બિહુલો ગુજાગર राम दूत अतुलित बल धामा अंजन पुत्र पवन सुत नामा महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति कै संगी कंचन बरन विराज सुरेशा कानन कुंडल कुंचित केशा गल माला भोग भुजाला शीश जटाला जरिजाला जगमोल प्रजाला शूल हताला जनपति पाला जोराला प्रगति कराला हर बनाला रहे कपाला राकेशा जय देव सिसेशा हरण कलेशा मगन हमेशा माहेशा हर हर महादेव हर महादेव हर महादेव महादेव
ને સિર હાથ સંભળાજ ગોઠિયા વીજ દિલ્હી ને મહેલ તણે કાંગરે જુઓ રે જુઓ જરો કાંપરે આખડી બની ગજી જગચૂર બન્યાતા બાળા ગાંડા તું આખડી બની ગજી જગચૂર બન્યાતા બાળા ગાંડા તું બન્યાતા બાળા ના ચાક મજૂર બેંગુર પારે બસ રંગીન બાદલ પાલા વડે કરી આટસ કોણ ગુભેલ ન રે કરી આટસ કોણ ગુભેલ ન રે કરી આટસ કોણ ગુભેલ ન રે માલતી ફૂલની કુંભળ કાવતી કોણ બીજા કે ધ્યાન ધરે પર મેં ગંગા સાથી લો આજ મારે તો ને નીલાંજન કેન ભરે મન મોર બની ધન ગાટ કરે મન મોર બની ધન ગાટ કરે મન મોર બની ધન ગાટ કરે મોર બની ધન ગાટ કરે મન મોર બની ધન ગાટ કરે મોર બની ધન ગાટ કરે મન મોર બની ધન ગાટ પણ ગંગા બેન તરાળાઈ કટિયાન વાદા જમંગી સમંગી સમવી રે મર રૂદાન પાસો બોરટ ના બિડો એંગા તો આવી ગસાડી બી અસાડ ભગુમી કે લુંબે અંબર વદલ બવલ દોવલ ય મહલાર મહલ કે લાટ કે હલંગ નેર ઝાલન ઝલે ઝલગે અનગાસ મકાસ કરે ઘર કે ઉપર મનૈયા સરગુ પડ્યા અજમાન ના તું તણ કુવારી ગાલણ સોયતાની રાત સાંભળી ગયા મને સોયતાની રાત સાંભળી ગયા મને સોયતાની મોર બની ધન ગાટ કરે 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 નવ ધાન ભારી સાર સીમ ઝુલે નદી નવ સમાન ભાન ભૂલે નવ દિન કપોતાની પાંખ ખુલે નવ દિન કપોતાની પાંખ ખુલે નવ દિન કપોતાની પાંખ ખુલે મધરા મધરા મલકાય ને મેળા आज मेघ सु बात करे मन मोर बनी धन गाट करे मन मोर बनी धन गाट करे मन मोर बनी धन